विद्यार्थी मित्रों, आम तो तमे भाग्येज अभ्यासक्रम में न होय एवी कोई नवलकथा वांचवानुं पसंद करो छो, अने छताय हूँ एक पछी एक नवलकथाओ तमारा माथा पर नाखी जाऊं छुं। एवी आशाए हूँ आ नवलकथाओ विशे वात करती रहूं छुं के कदाच भविष्य में तमारा माथी कोई मोटा थई अने आ वांचशे, अथवा जे लोको विद्यार्थी नथी पण जे रसिक छे એ આ સાંભળીને આકૃતિઓ વાંચવા પ્રેરાય, એ મૂળ મારો હેતુ। આજની નવલકથાનું નામ તમે ભાગ્યે જ સાંભળ્યું હશે, ફ્રેન્ચ લેખક છે આના તોલા ફ્રાન્સ, અને નવલકથાનું નામ છે થાઈસ, THAIS। હું હમણાં આનો અનુવાદ કરી રહી છું એટલા માટે પણ આ નવલકથા મને જરાક ધ્યાનમાં આવે છે। એક પ્રશ્ન થાય કે આપણે ત્યાં જ્યારે કમ્પેરેટિવ લિટરેચર તુલનાત્મક સાહિત્યનું પેપર ભણાવાય ત્યારે મોટે ભાગે હરમાન હેસની સિદ્ધાર્થ અને ભગવતી ચરણ વર્માની ચિત્રલેખા નવલકથાનો તુલનાત્મક અભ્યાસ કરાવવામાં આવે છે મોટે ભાગે। હકીકતે જે લોકોએ સિદ્ધાર્થ પણ વાંચી છે, સમજીને વાંચી છે, અને ચિત્રલેખા પણ જે લોકોએ વાંચી છે એ તરત જ કહેશે કે ભાઈ આ બે નવલકથા વચ્ચે તુલનાને એટલો અવકાશ નથી, એ બે પોતપોતાની રીતે જુદી નવલકથાઓ છે, તો શા માટે એ બેની તુલના કરવામાં આવે છે। હકીકતે જો ચિત્રલેખાની કોઈ સાથે તુલના કરવી હોય તો એ છે થાઈસ નામની આ નવલકથા। ચિત્રલેખાના લેખક ભગવતી ચરણ વર્મા, જો યાદ રાખજો ભગવતી કુમાર શર્મા નથી, ભગવતી ચરણ વર્મા, એણે ચિત્રલેખાની પ્રસ્તાવનામાં સ્પષ્ટપણે લખ્યું છે કે થાઈસ વાંચ્યા પછી મને એવું થયું કે આ પ્રકારની કૃતિ મારી ભાષામાં પણ કેમ ન લખી શકાય, એટલે મને ચિત્રલેખા લખવાનો જે કંઈ પ્રેરણા મળી એ થાઈસ વાંચ્યા પછી મળી છે। આવું સ્પષ્ટપણે એના લેખકે લખ્યું છે અને બે કૃતિમાં ઘણું બધું સરખું પણ છે। આમ તો આ કૃતિનો પ્રેમચંદે હિન્દીમાં અનુવાદ કરેલો છે એક જમાનામાં, પણ એમણે મોટા ભાગની ફિલોસોફી વગેરે કાપી અને એવું માનો કે 150 પાનાની કૃતિને 60-70 પાનામાં સમેટી લીધી છે। આજ સુધી મેં જે અનુવાદો કર્યા એ શબ્દશઃ કર્યા છે, પણ હું જ્યારે થાઈસનો અનુવાદ કરવાની છું ત્યારે મને ખબર છે કે હું પણ પ્રેમચંદજીના રસ્તે ચાલવાની છું, કારણ કે મૂળ કૃતિનો શબ્દશઃ અનુવાદ કરીએ તો કોઈ વાંચે એમ નથી, અને છતાંય હું ઈચ્છું કે આ કૃતિ બધા વાંચે, એટલા માટે હું એનો જેને કહેવાય સંક્ષિપ્ત અનુવાદ કરવાની છું। મૂળ કૃતિ ફ્રેન્ચમાં છે, હું અનુવાદ કરવા જ્યારે બેઠી છું ત્યારે મેં અંગ્રેજી કોપી રાખી છે। નવાઈ એ છે કે અંગ્રેજી અનુવાદકે કશે પોતાનું નામ નથી લખ્યું, એ મને બહુ નવાઈ લાગી, મારી પાસે જે નકલ છે તેમાં, એટલે એણે કેવો અનુવાદ કર્યો છે એ જોવા માટે તો આપણને ફ્રેન્ચ આવડવી જોઈએ, જે આપણને આવડતી નથી એટલે આપણે અંગ્રેજી અનુવાદથી ચલાવવું પડે। ફ્રાન્સના વિખ્યાત નવલકથાકાર આના તોલા ફ્રાન્સની આ જગવિખ્યાત નવલકથાના અંગ્રેજી અનુવાદકે થાઈસ, THAIS એવો શબ્દ પ્રયોજ્યો છે। આપણે ત્યાં લોકોએ થાઈ, થાઈસ અને થેઈસ એવા ત્રણ ઉચ્ચાર ચલણી બનાવ્યા છે। માવજીભાઈ સાવલાએ જ્યારે આનો સાવ નાનો મસ્તો 10-15 પાનાનો સંક્ષેપ કર્યો ત્યારે એમણે થાઈ એવું ટાઇટલ આપેલું, હું થાઈસ કહેવાનું પસંદ કરીશ। આના તોલા ફ્રાન્સ આ તખલ્લુસ છે, ઉપનામ છે, મૂળ નામ છે આનાતોલ જાક ટીબો, સ્પેલિંગ કહીશ તો ચકરાવો ચડશે એવું છે, આનાતોલા જાક ટીબો પેરિસમાં
આનાતોલા નો જન્મ 1844 માં જન્મ્યા અને 1924 માં એમનું મૃત્યુ થયું. પણ દુનિયાભરના સાહિત્ય જગતમાં એ એના ઉપનામથી જ જાણીતા છે. જે રીતે જ્યોર્જ ઓરવેલનું મૂળ નામ કેટલાને ખબર હશે, એમ જ આનાતોલા ફ્રાન્સનું મૂળ નામ ખબર હોય એવા બહુ ઓછા લોકો છે. એમના પિતાને પુસ્તકોની દુકાન, એટલે નાનપણથી જ પુસ્તકોની દુકાન હતી, એટલે નાનપણથી જ સાહિત્યકારોની વચ્ચે આનાતોલાને રહેવાનું મળેલું. 21 વર્ષના થયા ત્યારે એમનો પહેલો કાવ્ય સંગ્રહ બહાર પડ્યો. પછીથી એ કથા સાહિત્યના સર્જન બાજુ વળ્યા. ધ રિવોલ્ટ ઓફ ધ એન્જલ ને આનાતોલા પોતાની સૌથી મહત્વની નવલકથા ગણે છે, પોતે ગણે છે, પણ દુનિયાભરમાં થાઈસ વધારે વેચાય અને વંચાય, વખણાય પણ દુનિયાભરની ભાષાઓમાં. એટલે એવું કહેવાય કે 100 કરતા વધારે ભાષામાં આ નવલકથાનો અનુવાદ થયો છે, ને એટલે મને એવું લાગે કે ગુજરાતીમાં પણ થવો જોઈએ. ખાલી ફ્રાન્સમાં જ આજથી 20 વર્ષ પહેલાનું આ વાક્ય છે, ફ્રાન્સમાં જ આ નવલકથાના 57 પુનર્મુદ્રણો થયા છે. કલ્પના કરો કે કેટલી વંચાય. પ્રાચીન હસ્તપ્રતો અને પ્રશિષ્ટ ગ્રંથોના ઊંડા અભ્યાસી આનાતોલા ફ્રાન્સ લેટિન અને ગ્રીક સાહિત્યના પણ બહુ મોટા અભ્યાસી હતા. પોતાના સર્જનમાં માનવ હૃદયના ઊંડા ભાવોને આલેખતા આનાતોલે માનવ જાતના સનાતન પ્રશ્નોને, માનવ મનના આંતરદ્વંદ્વોને પોતાની નવલકથામાં ઓળખવા માટે મથામણ કરી છે. 1921માં આનાતોલાને નોબેલ પુરસ્કાર મળ્યો ત્યારે એણે આ આખી રકમ રશિયાના ગરીબો વચ્ચે વહેંચી દીધેલી. જોકે એમના આવા વલણને કારણે પછીથી ફ્રેન્ચ અકાદમીએ એમનો સત્કાર સમારંભ રદ કરેલો, પણ એ અલગ વાત છે. દરેક દેશમાં રાજકારણ સાહિત્યને પણ પ્રભાવિત કરતું હોય છે. આનાતોલ મહાન લેખક હોવાની સાથે મહાન એપિક્યુરિયન વિચારક પણ હતા. એમણે લખ્યું છે, ઇફ આઈ હેડ ટુ ચૂઝ બિટવીન બ્યુટી એન્ડ ટ્રુથ, આઈ શુડ નોટ હેઝિટેટ, ઇટ ઇઝ બ્યુટી ધેટ આઈ શુડ કીપ. જો સત્ય અને સૌંદર્ય વચ્ચે સત્ય નહીં લઉં, સૌંદર્યની પસંદગી કરીશ. દેર ઇઝ નથિંગ ટ્રુ ઇન ધ વર્લ્ડ એક્સેપ્ટ બ્યુટી. સૌંદર્યનું આટલું બધું મહત્વ સ્વીકારનારા આ લેખક આનંદનો મહિમા વર્ણવતા કહે છે, પ્લેઝર ઇઝ સુપિરિયર ટુ એવરી કાઇન્ડ ઓફ ડેનિયલ ઓફ નેચર. લેટ ઇઝ નોટ લિસન ટુ ધ પ્રિસ્ટ. આપણને ધર્મના ઉપદેશકો ભલે એવું કહેતા હોય કે આનંદ પાછળના ભાગો, એ કહે છે કે નહીં સાંભળો. લેટ ઇઝ નોટ લિસન ટુ ધ પ્રિસ્ટ હુ ટીચ ધ એક્સેલન્સ ઓફ સફરિંગ, ફોર ઇટ ઇઝ જોય વિચ ઇઝ ગુડ. આનંદમાં વધારે મજા છે, સફરિંગમાં નહીં. લેટ ઇઝ નોટ ફિયર જોય, એન્ડ વેન અ બ્યુટિફુલ થિંગ ઓર એ સ્માઇલિંગ થોટ ઓફર્સ અસ પ્લેઝર, લેટ ઇઝ નોટ રિફ્યુઝ ઇટ. કશેથી પણ સૌંદર્ય કે આનંદ મળતું હોય એનો આવકાર કરો, એને રિફ્યુઝ ના કરો. આપણને ભલે સંતો મહાત્માઓ સફરિંગ એટલે કે વેદનાઓ સહન કરવું, યાતનાઓ ત્યાગ કરવાની વાત કરતા હોય, આનાતોલા ના પાડે છે કે નહીં, ઇટ ઇઝ બ્યુટી એન્ડ ઇટ ઇઝ જોય, એને સુપ્રીમ માને છે. આ જે કથા છે થાઈસ, એમાં ઈસુની બીજી સદી, એટલે આપણે તો અત્યારે 2021, 2000 વર્ષ પહેલાનું બીજું વર્ષ, એ કાળખંડ આલેખાયો છે. ખ્રિસ્તી ધર્મ હજુ એના આરંભ કાળમાં હતો. ઊંચા વર્ગના લોકો ભોગ વિલાસમાં ડૂબેલા હતા. ફિલસૂફીની બોલબાલા હતી.
જાત ભાતની વિચારણાઓનો ચારે બાજુ શોર બકોર હતો. કોઈ પ્રકૃતિવાદી છે, કોઈ સુખવાદી, કોઈ દુઃખવાદી, માયાવાદી, શંકાવાદી, ભોગવાદી, પરસ્પર દલીલોના ખાંડા ખખડતા જ રહેતા એવો આ કાળખંડ. વિદ્વાન અને શિક્ષિત સમુદાય ખ્રિસ્તી મતને તુચ્છ ગણતો. ખ્રિસ્તીઓ પણ જાદુ, ભૂત, પ્રેત, શેતાન વગેરેમાં માનતા હતા. સુખ સગવડોથી દૂર જઈ તપ અને ત્યાગમાં રાચતા હતા એવા સમયખંડની આ નવલકથા વાત કરે છે. આ કાળખંડના લોકોની ધર્મ, ઈશ્વર, સ્વર્ગ, નર્ક, તપ, સંયમ, ભોગ વિલાસ વગેરે વિશેની માન્યતાઓ, એમના ભાષા, પરિવેશ વગેરેના આલેખનમાં લેખકે એવી તો કમાલ કરી છે કે આપણે 2000 વર્ષ પહેલાના વિશ્વમાં જાણે કે સફર કરીને ન આવતા હોય એવું લાગે છે. પરિવેશ તથા ભાષા અંગેની આ પ્રતીતિ કરતાને કારણે જ ગુજરાતી અનુવાદ પણ આનો થયો છે, જેમાં રાવી પાઠકે પ્રસ્તાવનામાં નોંધ્યું છે કે આનાતોલ એક પ્રખર ઐતિહાસિક સંશોધક હતા. એ સમયના ભોગવિલાસો, વાતચીતો, તર્કો, મીમાંસા, ચર્ચા, વિચાર, વિતંડા, નાસ્તિકતા સર્વ એમણે એટલા તો કૌશલ અને જ્ઞાનથી રજૂ કર્યા છે કે આપણે કહી શકીએ કે એણે કલ્પનાની અંજલિથી પ્રાચીન ઇતિહાસને સજીવન કરેલો છે. એક સંતના અહંકાર અને પતનની કથા કહેતી થાઈસ જેવી કૃતિ દુનિયાના સાહિત્યમાં બીજી કોઈ નહીં હોય એવું મુનશી પ્રેમચંદે નોંધ્યું છે. માણસ જાતની આદિમ વૃત્તિઓ, પ્રેમ અને સૌંદર્ય વિશેના સામસામા છેડાના વિચારો, ધર્મ વિષયક માન્યતાઓ વગેરે વચ્ચેના તુમુલ સંઘર્ષની આ અનુપમ કૃતિમાં વાત થઈ છે. 1909માં પ્રગટ થયેલી આ નાયિકા પ્રધાન કૃતિની વાર્તા અને એના મુખ્ય રસ સ્થાનો આ પ્રમાણે છે. 1909 આવે એટલે યાદ આવવું જોઈએ આપણને કે આ જ સમયે બીજી એક શકવર્તી કૃતિ પ્રગટ થયેલી, જેના લેખક ગાંધીજી હતા, જેનું નામ છે હિન્દ સ્વરાજ. થાઈસ પણ 1909માં પ્રગટ થઈ. 3 ખંડ અને 5 પ્રકરણોમાં લખાયેલી થાઈસ મિસરમાં નાઇલ નદીના કાંઠે જે તપોભૂમિ આવેલી છે ત્યાં ઉઘડે છે. ભોગ વિલાસ અને માયા મમતાથી દૂર રહી દેહ દમન અને સંયમ દ્વારા મોક્ષ વાંચતા અનેક ખ્રિસ્તી સાધુઓ અહીં કુટીરો બાંધીને રહેતા. તેઓ વ્રત, સંયમ, બ્રહ્મચર્ય અને નિગ્રહ કઠોર આગ્રહથી પાળતા. કોઈને કોઈ વિઘ્ન ઊભું કરી પરેશાન કરતા દૈત્યોના આક્રમણને આ તપસ્વીઓ પોતાના તપ અને વ્રતથી ખાળતા. નાસ્તિકો અને ભોગવાદીઓને ધર્મ માર્ગે લાવવા, ઈશ્વર વિમુખ લોકોને દંડ દેવા આ તપસ્વીઓ કોપાયમાન પણ થતા અને શાપ પણ આપતા. ક્યારેક એમને ઇન્દ્રિય જનિત વાસનાઓ એવી તો પીડતી કે તેઓ વેદનાના માયરા ચીસો પાડતા. નગરવાસીઓ વચ્ચે આ તપસ્વીઓ વિશે જાત ભાતની દંતકથાઓ ફેલાયેલી. આ સાધુઓમાં આ જે તપસ્વીઓ છે એમાં 2 મુખ્ય વ્યક્તિ છે. એક છે 100 વર્ષ વટાવી ચૂકેલા સાધુ એન્થની અને બીજા છે પ્રમાણમાં યુવાન અને અજોડ તપસ્વી પાપનશ્યસ. એ સાંજ ઉપવાસો કરતો, દિવસ રાત પોતાની પીઠ પર ફટકા મારતો, ઊંધા મોંએ જમીન પર પડી રહેતો, ઉપદેશ દ્વારા બધાને સન્માર્ગે વાળતો. પાપ નશ્યસ 24 શિષ્યો હતા એની સાથે પોતાના મઠમાં રહેતો. આ 24 જે એના શિષ્યો હતા એમાં એક ભલો ભોળો પોલ પણ હતો. બધા એને પોલ ધ ફૂલ કહેતા. મૂરખ, ભોળા લોકો આ દુનિયામાં આમે ન ચાલે એટલે એને મૂરખ કહેતા. આ પોલને વારંવાર જાત ભાતના દ્રશ્યો દેખાતા, આકાશવાણી સંભળાતી, કોઈના માનવામાં ન આવે
એવી એવી એની વાતો સાચી પડતી. નવલકથામાં આરંભથી અંત સુધી હાજર મુખ્ય પાત્ર સમો આ પાપ નશ્યસ એલેક્ઝેન્ડ્રિયા નગરના એક ગર્ભ શ્રીમંત પરિવારમાં જન્મેલો. ભૂતકાળમાં એણે મન ભરીને વૈભવ વિલાસ માણેલા છે. પોતાના શરમજનક ભૂતકાળ બદલ, પોતે માણેલા મિથ્યા આનંદ બદલ અત્યંત દેહ દમન કરી એ પશ્ચાતાપ કરતો હતો. 10 વર્ષથી ઈચ્છાઓ કે વાસનાઓ પાપ નશ્યસની આજુબાજુમાં ફરકી સુદ્ધા ન હતી. એક દિવસ ભૂતકાળને યાદ કરતા પાપ નશ્યસના ચિત્તમાં એલેક્ઝાન્ડ્રિયામાં વસતી થાઈસ નામની અતિ સુંદર ગણિકા સાથેનો પોતાનો સંબંધ ક્યાંક ઝબક્યો. એલેક્ઝાન્ડ્રિયાની નગરવધુ થાઈસ અનુપમ સુંદરી, નિપુણ નર્તકી અને ઉત્તમ અભિનેત્રી હતી. એના દેહ લાલિત્ય પર અને એની નર્તન મુદ્રાઓ પર યુવાનો તો ઠીક, વૃદ્ધો પણ જાન ન્યોછાવર કરવા તત્પર રહેતા. એક જમાનામાં પાપ નશ્યસ પણ થાઈસના આવા દુર્નિવાર આકર્ષણનો ભોગ બન્યો હતો. પણ દ્રવ્યના અભાવે, થાઈસના ભાવ બહુ હતા એટલે દ્રવ્યના અભાવે એ બચી ગયો હતો. પોતાના બચાવ બદલ અત્યારે એ ઈશ્વરનો આભાર માનતો. પણ પાપ નશ્યસને અચાનક જ ધ્યાનમાં થાઈસની સૌંદર્ય મૂર્તિ દેખાવા લાગી. વૈભવી સુગંધી શૈયા પર આડી પડેલી થાઈસની આંખોમાં સ્વર્ગીય તેજ ચમકતું હતું. એના હોઠ અધગુલ્લા હતા, કમળ દાંડી જેવું એનું નાક, સુંદર પુષ્પો જેવા એના ખુલ્લા સ્તન અને બે બાજુ ફેલાયેલા કોમળ હાથ જાણે કે બે વહેતા ઝરણા ન હોય. કામચલાઉ અનુવાદ મેં હમણાં કર્યો છે. પાપ નશ્યસ આ સૌંદર્ય દર્શનથી હેપતાઈ ગયો, સ્તબ્ધ થઈ ગયો. મનોમન એ થાઈસને ઉગારવાનો નિર્ણય કરે તે જ ક્ષણે એની કુટીરમાં શેતાનનો પ્રવેશ થાય છે, એવું લેખક પ્રતીકાત્મક ઢબે આપણને કહે છે. સંત એન્થની જેટલા જ મહત્વના પણ પ્રકૃતિ સાથે એકતાર સાધીને જીવતા મહાત્મા પાલમ, આ એક મહાત્મા છે, પાલમને પાપ નશ્યસ પોતાનો વિચાર જણાવે છે. પણ પાલમ નમ્રપણે એની વાતને નકારે છે અને છતાંય પાપ નશ્યસ થાઈસને ઉગારવા નીકળી પડે છે. ઝાડમાં સપડાયેલી તેતરીને છોડાવતા તેતરના દૃશ્યથી એનો ઉત્સાહ બેવડાય છે. પણ એ જ ઝાડમાં ફસાયેલા નર તેતરને જોઈને એ કોઈ ભવિષ્ય સંકેત પામી શકતો નથી. રસ્તામાં પાપ નશ્યસનો ભેટો ટિમોક્લિસ સાથે થાય છે. કશાનો ત્યાગ કર્યા વગર, કોઈ જાતના દેહ દમન વગર ટિમોક્લિસ સુખ દુઃખથી પર રહી શક્યો છે. નગરમાં પ્રવેશતાની સાથે પાપ નશ્યસનો ભેટો નિસિયસ સાથે થયો. દુનિયાભરની ફિલસફી નિસિયસ જાણે છે અને છતાંય એ ભોગવાદી છે, સૌંદર્યનો પૂજારી છે, સુખ સગવડો અને ભોગ વિલાસમાં રાચનારો છે, થાઈસનો પરમ ચાહક છે. એ પાપ નશ્યસને કામની દેવીનું મહાત્મય સમજાવતા સમજાવતા ચેતવે છે, જોજે એ શક્તિશાળી દેવીને છંછેડતો નહીં, ક્યાંક એ તારા પર આક્રમણ ન કરે એનું ધ્યાન રાખજે. પાપ નશ્યસ એની વાત પર ધ્યાન નથી આપતો. નાટક શાળામાં થાઈસને શોધવા જતા પાપ નશ્યસને એપિક્યુરસનો શિષ્ય ડોરિયન મળે છે, જે એથેન્સની ભવ્ય પરંપરાઓને યાદ કરી અને વર્તમાનની પડતીની કથા કહે છે. બધા અનિષ્ટનું મૂળ એ સ્ત્રીને ગણાવે છે. એ કહે છે, વુમન ઇઝ ધ નેચરલ એનિમી ઓફ મેન એન્ડ અ ડિસગ્રેસ ટુ હ્યુમન કાઇન્ડ. પાપ નશ્યસ એને ટેકો આપતા કહે છે, વુમન ઇઝ અવર વર્સ્ટ એનિમી, શી ગિવ્સ અસ પ્લેઝર એન્ડ ઇઝ ટુ બી ફિયર્ડ ઓન ધેટ એકાઉન્ટ. એ આપણને આનંદ આપે છે ને એટલે જ એનાથી વધારે ડરવા.
જવાબમાં ડોરિયન ત્રાડીને કહે છે, ઇટ ઇઝ નોટ પ્લેઝર ધેટ વુમન ગિવ્સ ટુ મેન બટ સેડનેસ ટ્રબલ. લવ ઇઝ ધ કોઝ ઓફ અવર મોસ્ટ બાઇટિંગ એવિલ. એ આપણને આનંદ આપે છે, એ તો આપણો વહેમ છે, એ આપણને દુઃખ આપે છે, પીડાઓ આપે છે. જેવો નવલકથામાં થાઈસનો પ્રવેશ થાય છે, એ સાથે જ સર્જક થાઈસના જે મુખ્ય પાત્ર છે એનો વિગતે પરિચય આપે છે. આ છોકરીનો જન્મ સાવ ગરીબ કુટુંબમાં થયેલો, એનું બાળપણ બહુ જ દુઃખોમાં અને યાતનામાં વીત્યું હતું. અત્યંત પ્રમાદી પિતા અને અતિશય લોભી તથા ક્રૂર માતાના આદેશને કારણે થાઈસ જ્યારે નાની હતી ત્યારે નશામાં ધૂત નાવિકોના પૈસા ચોરતી. એમને ખુશ કરવા માટે 10-11 વર્ષની આ છોકરી ઢંગ ધડા વગરનું નાચતી, પરાણે ખોળામાં બેસાડતા નાવિકોના મોઢામાંથી જે દુર્ગંધ નીકળતી હતી એની એને અકળામણ થતી, એના દાઢીના ખોપરા એના કોમળ ગાલને છોલી નાખતા. તે છતાં આ છાકટા થઈ ગાળાગાળી કરતા નાવિકો વચ્ચે જ એને રાત વિતાવવી પડતી હતી. થાઈસની આવી નરક જેવી જિંદગીમાં મીઠી વીરડી જેવો એક સાથીદાર હતો, એનું નામ હતું એહમિસ. એ ગુલામ હતો, આપણને ખબર છે એથેન્સમાં ગુલામોની શી દશા હતી. નવા નવા અમલમાં આવેલ ખ્રિસ્તી ધર્મનો એ અનુયાયી હતો અને એ કાળ ખ્રિસ્તીઓ માટે હજુ જુલમ વેઠવાનો કાળ હતો. એહમિસ થાઈસને ઈશ્વર અને એના સંદેશા વગેરે વિશે વાત કરતો, કોઈને ખબર ન પડે એમ એને દેવળમાં પણ લઈ જતો. તેણે એને ખ્રિસ્તી ધર્મની દીક્ષા પણ અપાવેલી. પણ મોટી થતી જતી થાઈસ એહમિસને છોડી અને રખડતી થઈ ગઈ, રસ્તા પર નાચતી ગાતી થઈ ગઈ. થાઈસ 11 વર્ષની હતી ત્યારે એના મા બાપે એહમિસ પર ચોરીનો આરોપ મૂક્યો, પરિણામે શાસન દ્વારા એને મૃત્યુદંડ દેવાયો. એક સ્તંભ પર ખીલા ઠોકીને જડી દેવાયેલા એહમિસના મૃત્યુનો થાઈસને અતિશય આઘાત લાગ્યો. એનું રખડવાનું વધતું ગયું અને ઘરે જવાનું ઓછું થતું ગયું. માના ઢોર માર મારથી ત્રાસી છેવટે થાઈસ ઘરેથી નાસી છૂટે છે. પણ એને એક બુઢી સ્ત્રી ફોસલાવીને પોતાની સાથે લઈ જાય છે. થાઈસના નાક નકશા પરથી આ બુદ્ધિ પામી ગયેલી કે યુવાન થતા આ છોકરી બહુ જ સુંદર દેખાવાની છે. ચાબુકના ફટકા મારી મારી એ સ્ત્રી એને ગાયન વાદન અને નર્તનમાં નિપુણ બનાવે છે. નૃત્ય ગાયન અને અભિનય દ્વારા ધનિકોને રાજી કરતી થાઈસનું હૈયું સાવ ખાલીખમ હતું. પ્રેમ નામના પદાર્થને એ જાણતી જ ન હતી. લોલિયસ નામના યુવાન સાથે થોડો વખત પ્રેમના ભ્રમમાં રહી, પછી એની પ્રેમની ભૂખ તો એવી ને એવી જ રહી. નગર વધુ તરીકે જીવતી થાઈસ પોતાની કીર્તિ અને કલદાર પોતિકા નગરવાસીઓને બતાવવા માટે એલેક્ઝાન્ડ્રિયા આવીને વસે છે. એને નિશિયસ અહીં જ મળેલો. એ ભોગવાદી હતો. ઇન્દ્રિય જ્ઞાન સિવાયનું બાકીનું બધું નિશિયસની દ્રષ્ટિએ મિથ્યા હતું. સુખ વિલાસ અને ભોગને જ નિશિયસ જીવનનો ઉદ્દેશ માનતો હતો. નિશિયસ ભૌતિકતા સિવાય કશામાં નહોતો માનતો. જ્યારે થાઈસ ઈશ્વર ભૂતપ્રેત જાદુમંતર બધામાં માનતી હતી. એને નિશિયસના ભોગવાદી વિચારો નહોતા ગમતા. કશાક અજ્ઞાત માટે થાઈસનો ચિત્ત સદાય ઉત્સુક રહેતો. જીવનનું રહસ્ય જાણવા માટે એ ઉત્તમ ગ્રંથો વાંચતી. ધન સુખ વિલાસ વગેરેથી પણ વધારે મૂલ્યવાન હોય એવી ચીજ કઈ? વિલાસિતા ક્યાં સુધી, પછી શું? આવા પ્રશ્નો થાઈસને સતાવતા. થાઈસને સૌથી વધારે ડર વૃદ્ધાવસ્થાનો અને મૃત્યુનો લાગતો. સૌંદર્ય કીર્તિ સંપત્તિ ચાલી જશે એવો ભય એનો પીછો ન છોડતો. આવા વિચારોમાં અટવાયેલી રહેતી થાઈસ એક દિવસ
गुलाम अहमिस ने कबर पर प्रार्थना करता लोगों ना टोला ने जुए छे। वळे एने प्रश्नो थाय छे, केम बीजाओ करता अहमिस ने श्रेष्ठ मानवामां आव्यो? धन अने सुख ना उपभोग थी पण वधारे चढ़ियाती एवी कोई चीज आ दुनिया में छे? विचारों में डूबेली थाइस जरे घरे पहुंची त्यारे निश्यस एनी राह जोईने बैठो हतो। एने आलिंगन में लई चुंबन करीने कहे छे, दुखी न था, वी आर नेवर हैप्पी इन दिस वर्ल्ड एक्सेप्ट व्हेन वी फॉरगेट द वर्ल्ड। कम लेट अस चीट द लाइफ, चाल जिंदगी ने थोड़ी छेतरीए। परस्पर प्रेम करी जीवन ने छेतरवानी वात करता निश्यस पर थाइस अतिशय गुस्से थाय छे अने एने काढ़ी मूके छे। ए संतनी जेम जीववा विचारे छे, जो के बीजी सवार थी वळी पाछी थाइस એના એજ ટોળાઓ વચ્ચે, એજ વિલાસ, એજ વાસના વચ્ચે જીવતી થઈ જાય છે। આ તમામ વૈભવ વિલાસ વચ્ચે મૃત્યુ આવશે ત્યારે આમાંનું કંઈ રહેવાનું નથી, એ વિચાર એને જંપવા દેતો નથી। તું બુઢ્ઢી થવાની છે જ એવો એક નિર્દય ધ્વનિ એનો પીછો નથી છોડતો। થાઈસ આટલી હદે દ્વિધાગ્રસ્ત હતી, બરાબર એવી પળે પાપ નશ્યસ એના બારણા વચ્ચે આવીને ઉભો રહે છે। કાગનું બેસવું ને ડાળનું ભાંગવું જે કે તે, જ્યારે આટલી બધી દ્વિધામાં છે ત્યારે પાપ નશ્યસનું આગમન થાય છે। થાઈસના મનમાં આમ પણ જીવન વિશે, સુખ પ્રેમ અને મૃત્યુ વિશે તુમુલ સંઘર્ષ ચાલતો જ હતો। મૃત્યુનો ડર એને આતંકિત કરતો હતો। પાપ નશ્યસ સાથેની દલીલોમાં જીવન, મૃત્યુ, પ્રેમ, વિલાસ વગેરે અંગેની ફિલસૂફી ઠલવાઈ છે। છેવટે થાઈસ પાપ નશ્યસ ને સીધો જ પ્રશ્ન કરે છે, મોંક, ઇફ યુ લવ મી, કેન યુ પ્રિવેન્ટ મી ફ્રોમ ડાઈંગ? ક્યાંક હેમિંગવેની વાર્તામાં યાદ આવે, આઈ ડોન્ટ વોન્ટ ટુ ડાય, ઇન્ડિયન કેમ્પની અંદર 2000 વર્ષ પહેલાની પછીની વાત કરીએ તો, ઇફ યુ લવ મી કેન યુ પ્રિવેન્ટ મી ફ્રોમ ડાઈંગ, મને મૃત્યુ ન આવે કદી એવું કરી શકે? હું બધા સુખ ભોગ ત્યાગીને તપ કરું તો મને સ્વર્ગ મળે? મને આવું જ લાવણ્ય ફરીથી પ્રાપ્ત થાય? પાપ નશ્યસ એને અનંત જીવનની લાલચ આપે છે, એટલે બધું જ છોડીને થાઈસ પાપ નશ્યસ સાથે જવા તૈયાર થઈ જાય છે। પણ એ રાત્રે થાઈસે એક ભોજન સમારંભમાં જવાનું હતું, એટલે છેલ્લી વાર એ તમામ શણગાર સજીને તૈયાર થાય છે। પાપ નશ્યસ પણ એની સાથે જાય છે। આખી નવલકથાનું આ સૌથી અદ્ભુત પ્રકરણ છે। અહીં કવિઓ, તત્વચિંતકો, રાજશાસ્ત્રીઓ, ઇતિહાસકારો, ધર્મગુરુઓ, સુખવાદીઓ, ભોગવાદીઓ, દુઃખવાદીઓ તમામ હાજર હતા। ગુજરાતી, અંગ્રેજી બંને ભાષામાં આ દલીલો, તર્ક અને અભિવ્યક્તિની ભાષા ગમી જાય છે। એનો અર્થ એ જ કે મૂળ ભાષામાં આ લેખકની અભિવ્યક્તિ, ભાષા શૈલી અદ્ભુત હશે। ચર્ચા અને શરાબના દોરની વચ્ચે મહેફિલમાં ગજબની ઉત્તેજના અને ઉશ્કેરાટ ફેલાયેલા છે। દારૂના નશામાં અને સૌંદર્યના મદમાં બધા મસ્ત બનીને ઝૂમી રહ્યા છે, ત્યારે જ ઇતિહાસકાર અને ચિંતક યુક્રાઇટિસ મૃત્યુની ચર્ચા કરતા કરતા પોતાની છાતીમાં ખંજર હુલાવી દે છે। આખી મહેફિલ પર નજર ફેરવતી થાઈસને દારૂના ઘેનમાં કઢંગી હાલતમાં પડેલા મહાનુભાવોને જોઈ અને ઘૃણા થઈ આવે છે અને પાપ નશ્યસ સાથે નીકળી જાય છે। પોતાના મહાલયમાં આવી પાપ નશ્યસની સૂચના પ્રમાણે એ ત્યાંની તમામ કિંમતી ચીજ વસ્તુઓ સળગાવી દે છે। જેમની રોજીરોટી થાઈસના વ્યવસાય સાથે સંકળાયેલ હતી એવા નગરજનો, જેમાં કારીગરો, વેપારીઓ, દાસ દાસીઓ ઘણા હતા, એ બધા દુઃખી પણ હતા અને અકળાયેલા પણ હતા। નિશ્યસ અકળાયેલા ટોળાને સમજાવે છે, તો પણ લોકો પથ્થરમારો કરે છે,
ટોળાની વચ્ચે સોનામોર વહેરીને ટોળાને વિખેરી નાખતો નિસિયસ ભલે આપણને ભોગવાદી લાગે પણ એના વ્યક્તિત્વની ઊંચાઈ દરેક પ્રસંગે પાપ નશ્યસ કરતા વધારે જ પુરવાર થતી રહે છે। પાપ નશ્યસ નિસિયસ પ્રત્યે તિરસ્કાર દર્શાવે છે, એને નાસ્તિક ધૂર્ત કહીને ભાંડે છે, તો પણ નિસિયસ અપાર શાંતિથી બંનેને નમસ્કાર કરી કોઈ જાતના મોહ વગર થાઈસને વિદાય આપે છે। બહેન બેટા વગેરે કહીને સંબોધતો પાપ નશ્યસ જેવો શહેર છોડે અને સમુદ્ર કાંઠે પહોંચે તરત જ થાઈસને કહે છે, વુમન ઓલ ધેટ ગ્રેટ બ્લુ સી કુડ નોટ વોશ અવે યોર પોલ્યુશન, તારા પાપને આ સમુદ્ર પણ ધોઈ શકે એમ નથી। કર્કશ અવાજે બોલતો જાય છે, એક કૂતરી અને ભૂંડણ કરતા પણ તો વધારે મલિન છે। ભાંડતા ભાંડતા એ થાઈસના મોં પર થૂકે છે, પણ થાઈસ શાંતિથી મોઢા પરથી એનો થૂક લૂછી કાઢે છે અને આગળ ચાલે છે। સાધ્વી એલ્વિનાના મઠમાં થાઈસને એક ઓરડીમાં મોકલી ઓરડીના બારણાને જાતે સીલ મારતા પાપ નશ્યસ કહે છે, હવે જીસસ આવીને આ સીલ તોડશે નહીં, ત્યાં સુધી તું અહીં જ રહીશ। થાઈસને છોડીને પોતાના મઠમાં પહોંચેલ પાપ નશ્યસને હવે રાત દિવસ થાઈસ જ દેખાય છે। અકળાઈને તે ઈશ્વરને પ્રાર્થે છે, પણ થાઈસ માટેનું આકર્ષણ દુર્નિવાર થતું જાય છે। વૃદ્ધ પાલમને કઠોર તપ કરી જાતને શુદ્ધ કરવા અંગે તે પૂછે છે, પણ પાલમ એને સહજ જીવન જીવવાની સંત એન્થની તથા પોલના વચનોને અક્ષરદેહ આપવાની સલાહ આપે છે, પણ પાપ નશ્યસને વૃદ્ધ પાલમની સલાહ ગળે નથી ઉતરતી। પોતાને કોઈ સ્તંભ પર ચડી તપ કરવાની આકાશવાણી સંભળાય છે એવું માનતો પાપ નશ્યસ એને આવું લાગે છે કે મને આવી આકાશવાણી સંભળાય છે। પાપ નશ્યસ શિષ્યોને મઠ સોંપી સપનામાં દેખાયેલા સ્તંભ પર ચડી કઠોર તપ શરૂ કરે છે। એના તપની ખ્યાતિથી જોત જોતામાં એ વેરાનમાં એક નગર વસી જાય છે, જે દુર્ગુણોથી દૂર ભાગવા પાપ નશ્યસ મરણીય પ્રયાસો કરતો હતો એ બધા દુર્ગુણો આ નવા વસેલા નગરમાં ફૂલેલા ફાલેલા છે। એને સ્તંભ પર ચડાવનાર આદેશ ઈશ્વરનો નહીં પણ શેતાનનો હતો એવું ભાન થતા રાતના અંધારામાં ચૂપચાપ એ જગ્યા છોડી પાપ નશ્યસ દૂર જઈ એક ગુફામાં કઠોર તપ આદરે છે। એ ગુફામાંના ચિત્રોમાં સ્ત્રીઓની મૂર્તિઓમાં સર્વત્ર એને માત્ર થાઈસ જ દેખાય છે। એક સ્ત્રીની મૂર્તિ બોલતી હોય એવું એને લાગે છે, જો હું રહસ્યમય છું, હું સુંદર છું, મને પ્રેમ કર, તું મને ટાળી શકે એમ નથી, હું જ સ્ત્રી સૌંદર્ય છું, તું તારી આંખો બંધ કરશે તો તારામાં મને જોઈશ, થાઈસના અનેક અવતારોમાંનો એક અવતાર હું છું, હું જ હેલન છું, થિબ્સની થાઈસ પણ હું જ છું, તું જ્યાં જઈશ ત્યાં તારી સાથે થાઈસ હશે જ, જ્યાં સુધી તું મારો પ્રતિકાર કરીશ ત્યાં સુધી હું તને હેરાન કરીશ, મને પ્રેમ કર, યુ કેન નોટ એસ્કેપ મી, આઈ એમ ધ બ્યુટી ઓફ વુમન, લવ મી, એઝ લોંગ એઝ યુ રેઝિસ્ટ મી આઈ શેલ ટોર્મેન્ટ યુ। અજંપ અશાંત પાપ નશ્યસ હારી થાકીને પોતાની જાતને શ્રમ કાર્યોમાં વ્યસ્ત રાખવા મથે છે, પણ ચિત્તની અવશ કરી દેતી લીલામાંથી એનો છુટકારો થતો નથી। આ પરિતાપથી બેશુદ્ધ થઈ જતો પાપ નશ્યસ જ્યારે ભાનમાં આવે છે ત્યારે સંત એન્થનીના દર્શને જતા સાધુઓના ટોળાઓને જુએ છે, એ પણ એમની સાથે જોડાઈ જાય છે। સાધુ સંતોને આશીર્વાદ આપતા સંત એન્થની જ્યારે પાપ નશ્યસ પાસેથી પસાર થાય છે ત્યારે ઘૂંટણીએ પડી ફાટી જતા હૈયે એ ચિત્કારી ઉઠે છે કે પિતા પિતા મને ઉગારો, મેં થાઈસના આત્માનો ઉદ્ધાર કર્યો છે, હું સ્તંભ પર ગુફામાં રહ્યો છું, મેં કઠોર તપ કર્યું છે,
છતાં ઈશ્વરે મને તરછોડ્યો છે, મને આશીર્વાદ આપો, મારો ઉદ્ધાર કરો. સંત એન્થની પાપ નશ્યસના મૂર્ખ ગણાતા શિષ્ય પોલને પૂછે છે, વત્સ પોલ, મને એ કહે સ્વર્ગમાં તને શું દેખાય છે? જવાબમાં પોલ કહે છે, મને સ્વર્ગમાં સુવર્ણ અને માણેકથી સજાવેલી એક ઝળહળતી શૈયા દેખાય છે. શૈયાની આસપાસ ત્રણ કુમારિકાઓ તકેદારી રાખતી ઊભી છે, જેથી બીજું કોઈ એ શૈયા પાસે ન જાય. આ સાંભળતાની સાથે જ પાપ નશ્યસને લાગે છે કે આ શૈયા ઈશ્વરે પોતાના માટે સજાવી છે. એ ઈશ્વરનો આભાર માનવા જતો હતો, પણ સંત એન્થની એને મૂંગો રહેવા અને પોલ જે કંઈ કહી રહ્યો છે એ સાંભળવાનો આદેશ આપે છે. પોલ કહે છે, અ સેન્ટ ઇઝ અબાઉટ ટુ ક્વિટ ધ અર્થ, એક સંત મહાત્મા આ પૃથ્વી છોડવાની તૈયારીમાં છે. એલેક્ઝાન્ડ્રિયાની થાઈસ મૃત્યુ પામી રહી છે, આ શૈયા એના માટે તૈયાર કરવામાં આવી છે. આ ત્રણ કુમારિકાઓ એ થાઈસના ત્રણ ગુણ છે, ફેઇથ, ફિયર એન્ડ લવ, આસ્થા, ભીતિ અને પ્રીતિ. સંત એન્થની પોલને પૂછે છે, વત્સ, તને બીજું શું દેખાય છે? પોલ પાપ નશ્યસ તરફ નજર નાખતા કહે છે, ત્રણ રાક્ષસ ઉન્મત્ત બની પેલા માણસને પકડવા જાય છે. આ ત્રણેયના નામ અનુક્રમે એમના કપાળ, પેટ અને વક્ષ પર લખાયેલા છે. શું છે આ નામ? પ્રાઇડ, લસ્ટ એન્ડ ડાઉટ, અહંકાર, વાસના અને શંકા, આ ત્રણ રાક્ષસ છે. આટલું કહી પોલ મૂંગો થઈ જાય છે. સંત એન્થની ચાલવા લાગે છે. પાપ નશ્યસના કાનમાં તો માત્ર આટલું જ સંભળાઈ રહ્યું છે, પડઘા પડી રહ્યા છે, થાઈસ મૃત્યુ પામી રહી છે, થાઈસ મૃત્યુ પામી રહી છે. અને એને પ્રશ્ન થાય છે, જો થાઈસ મૃત્યુ પામી રહી છે તો આ જગત, આ સૂર્ય, આ સમુદ્ર, પુષ્પ, વૃક્ષ, નદી, પહાડ, ખીણ, આ બધા કેમ જીવંત છે? થાઈસ જો મૃત્યુ શૈયા પર હોય તો આ વિશ્વના હોવાનું શું પ્રયોજન છે? એક વાર થાઈસને જોઈ લેવા મઠની દિશામાં દોટ મૂકતો પાપ નશ્યસ રસ્તામાં પોતાની મૂર્ખાઈ પર પરિતાપ કરતો જાય છે. અરે રે, હું કેટલો તો મૂર્ખ, આ જગતમાં થાઈસ સિવાય બીજું પણ કંઈ છે એવું હું માની બેઠો. આત્માની મુક્તિ ઝંખ્યા કરી, અનંત જીવનના મેં લવારા કર્યા, હું અંધ એટલું ના જોઈ શક્યો કે એના વિનાના જીવનનો કોઈ અર્થ નથી. હું એટલું ના જોઈ શક્યો કે એ નારીના એક ચુંબનમાં શાશ્વત જીવન રહેલું છે, એના વગરનું જીવન એક દુઃસ્વપ્ન છે, એ હું કેમ ન જોઈ શક્યો? અરે મૂર્ખ, થાઈસને જોયા પછી તું પરલોકની કામના કરતો રહ્યો, ઈશ્વર, સ્વર્ગ આ બધું છે શું? અરે અભાગી, થાઈસના અધરના અમૃતને છોડીને તું કયા અમૃતની શોધમાં ભટકતો રહ્યો? તારું પતન? પણ એ પતનના બદલામાં તને થાઈસનો પ્રેમ મળ્યો હોત, પણ તે તો સંયમને વહાલો કર્યો, ચીથરાના બદલામાં તે રતનને જતું કર્યું. અરે અભાગી, ચીરકાળ ચાલે એવી ક્ષણોના આનંદને તું તારી સાથે લઈ જઈ શક્યો હોત, પણ તે એવું ના કર્યું. તું ઈશ્વરને પડકાર ફેંકી શક્યો હોત, પણ હવે એ મને નહીં મળે, હવે થાઈસ મને નથી મળવાની. પરિતાપમાં શેકાતો, જાતને તથા ઈશ્વરને ભાંડતો પાપ નશ્યસ વહેલી સવારે સાધ્વી એલ્વિનાના મઠ પર પહોંચે છે. થાઈસના કઠોર તપથી એના બંધ બારણા આપમેળે ઉઘડી ગયા હતા. તપ સંયમથી એનું સૌંદર્ય જરાય ઝંખવાયું ન હતું. એની મૃત્યુ શૈયા પાસે જઈ પાપ નશ્યસ એના નામની હાક મારે છે. અવાજની દિશામાં જોતી થાઈસ મૃદુ અવાજે બોલે છે, તમે, મારા પિતા તમે, પેલા ઝરણાના વહેતા પાણી તમને યાદ છે? પિતા, તે દિવસે મારા હૃદયમાં પ્રેમ જન્મ્યો હતો, શાશ્વત જીવનનો પ્રેમ. આટલું બોલી થાઈસે માથું ઢાળી દીધું.
कल्पांत करतो पाप नश्यस बोले जाए छे प्रिये प्रियतमा थाईस हूँ तने चाहू छू तू जती न रहे सांभळ थाईस मैं तने छेतरी छे मैं मारी जातने पण छेतरी छे हूँ मूर्ख हतो ईश्वर स्वर्ग आ बधु मिथ्या छे थाईस आ पार्थिव जीवन सिवायनु बधु मिथ्या छे मानुषी प्रेम सिवायनु बीजू बधु जूठू छे थाईस तू जती न रहे कम लेट अस व्रजवालू रे वैकुंठ नहीं आओ अथवा तो मिथ ऑफ सिसिफस पृथ्वी पर जे छे ते बीजे कशे नथी केटली बधी कृतियो एक सरखी वात करती होय छे थाईस ने पाप नश्यस नो बड़बड़ाट नथी संभळातो एने स्वर्गना उघडता द्वार देवदूतो अने पैगंबर ईश्वर देखाय छे पाप नश्यस एने बाथमां लेवा मथे त्यारे एनी आँखो लालसा उत्ताप अने वासनाथी सळगती हती एनो चेहरो एटली हदे विकृत थई गयेलो के साध्वी एल्विना बूम पाड़ी उठ्या दूर हट पापी प्रेत जेवा देखाता पाप नश्यस ने दूर हटावायो त्यारे एने पोताने पण पोताना विरूप चेहरानो भान थयो कथा प्राचीन कालनी होवाने कारणे वारंवार अहीं देवताओ राक्षसो शैतान भूतप्रेत जादू मंतर दिव्य दर्शन आकाशवाणी वगैरेनो आश्रय लेवायो छे काम अने सौंदर्यना महिमानी समांतरे भौतिक प्रेम अने दिव्य प्रेमनी मीमांसा पण थती रही छे मनुष्यने उन्नतिना मार्गे लई जनारा गुण आस्था भीति प्रीति फेथ फियर अने लव छे अने एने पतनना मार्गे लई जनारा गुण अहंकार विषय वासना अने आशंका छे एवुं थाईस अने पाप नश्यना पात्र द्वारा कहेवायुं छे हकीकते पाप नश्यसनो पतन एनी वासनाने कारणे नथी थयुं पण एना अहंकारना कारणे थयुं छे जे क्षणे ते थाईसनो उद्धार करवा नीकळ्यो ते ज क्षणथी एना पतनનो आरंभ થઈ ગયેલો કોઈના ઉદ્ધારનો દાવો કરવો એ જ સૌથી મોટો અહંકાર છે પાપ નશ્યસ પાયાની વાત ભૂલી ગયો કે આ જગતમાં દરેકે દરેક વ્યક્તિએ આત્મ ઉદ્ધારક જ થવું પડે પણ એણે એ ભૂલ કરી જરીશ ભોગ વિલાસ અને વાસનાના જંગલમાં જીવતી થાઈસ તપ અને સંયમના રસ્તે નીકળી પડી સંતની કોટીએ પહોંચે છે જ્યારે ઈશ્વરને સમર્પિત જીવન જીવતો પાપ નશ્યસ તપ સંયમ છોડી સ્ત્રી દેહ પાછળ ઘેલો થાય છે વાસનાનું નરું દમન વ્યક્તિની સાહજિકતાને ખતમ કરી દઈ વિકૃતિની સીમામાં લઈ જાય છે એવું પણ પાપ નશ્યસના પાત્ર પરથી સમજાય આ કૃતિના લગભગ દરેક પાત્રને વાચક કાયમ માટે યાદ રાખી શકવાનો હવે આની બાજુમાં હરમાન હેસની સિદ્ધાર્થને મૂકો સિદ્ધાર્થમાં નાયક ભોગ વિલાસ સમૃદ્ધિ સઘળું ભોગવ્યા પછી એ બધાથી ત્રાસી કંટાળીને એને છોડે છે આ સમજ એની અંદરથી ઉગેલી છે સમગ્ર કૃતિમાં જીવન પ્રેમ આનંદ વગેરે વિશે જે ચિંતન પ્રગટ્યું છે તે સિદ્ધાર્થની પોતીકી પ્રતીતિમાંથી પ્રગટ્યું છે એના વિચારો નિમિત્તે એ વ્યક્ત થયું છે જ્યારે થાઈસમાં અન્ય પાત્રો દ્વારા ચિંતન ઠલવાય છે ચિત્રલેખામાં પણ લગભગ એમ જ ચિંતન ઠલવાયું છે થાઈસ આધ્યાત્મિક ઊંચાઈ પામે છે પણ એ ધક્કો પ્રેરણા એની અંદરથી નથી આવ્યા સૌંદર્ય યૌવન ખોઈ બેસવાનો ડર મૃત્યુનો ભય એને આ માર્ગે લઈ જાય છે એ સ્વર્ગની ચિરંજીવ સૌંદર્યની આશાએ પાપ નશ્યસ સાથે નીકળી પડે છે એ અલગ વાત છે કે પછીથી એ અનંત આનંદને પામે છે સંસાર સે ભાગે ફિરતે હો ભગવાન કો તુમ ક્યા પાઓગે ચિત્રલેખા ફિલ્મની નાયિકા જેવો કોઈ પડકાર થાઈસ નથી કરતી એ તો મો પર થૂંકને પણ શાંતિથી લૂછી નાખતી સમર્પિતા છે સિદ્ધાર્થમાં સ્ત્રી સૌંદર્યનો વાસનાનો પ્રેમનો સ્વીકાર છે એટલે પછીથી સિદ્ધાર્થ એમાંથી મુક્ત થઈ શક્યો છે ન તો એ પલાયનવાદી છે ન ખોટી રીતે વૃત્તિઓનું દમન કરનારો
પાપ નશ્યસની દમિત વૃત્તિઓ જ એને વિકૃતિની હદે સ્ત્રી ઘેલછા તરફ લઈ જાય છે. સિદ્ધાર્થની શોધ આનંદની છે, થાઈસની શોધ અનંત સૌંદર્યની છે. ચિત્રલેખા પ્રગટપણે ઈચ્છા નથી દર્શાવતી. થાઈસ અને ચિત્રલેખા બંનેમાં સાધુત્વનો ડોળ કરનાર, ત્યાગ સંયમની વાત કરનાર, સ્ત્રીને તુચ્છકારથી જોનાર અને તિરસ્કાર કરનાર પુરુષ પાત્રો અંતે જતા એ જ સ્ત્રી પાછળ ઘેલા થતા જતા દર્શાવાયા છે. ટૂંકમાં આ ત્રણેય કૃતિઓની અનેક સ્તરીય તુલના શક્ય છે, પણ હકીકતે વધારે તુલના થાઈસ અને ચિત્રલેખામાં શક્ય છે. એટલે થોડા દિવસ પછી આપણે ભગવતી ચરણ વર્માની ચિત્રલેખાની વાત કરીશું. થેન્ક યુ.